નમસ્કાર, સુપર ફાસ્ટ સમાચારોમાં આપનું સ્વાગત છે. હું છું સંજય રાવલ. દીવમાં પ્રથમ તબક્કાની 440 કોવિશિલ્ડ વેક્સિન પહોંચી ચૂકી છે. આરોગ્ય વિભાગ સ્ટાફ દ્વારા દમણથી સફળતાપૂર્વક વેક્સિનને પહોંચાડવામાં આવી. ભારત સરકારની ગાઈડલાઈન મુજબ પ્રથમ ચરણમાં કોવિશિલ્ડ વેક્સિન દીવના હેલ્થ વર્કરોને આપવામાં આવશે. બનાસકાંઠા નર્મદા કેનાલમાંથી મળેલી મહિલાની લાશનો ભેદ ઉકેલાયો. પ્રેમ પ્રકરણમાં પ્રેમીએ હત્યાનો આપ્યો હતો અંજામ. ભરૂચ આરોગ્ય શાખા કોરોનાની વેક્સિન પહોંચાડવા કટિબંધ. જામનગરમાં 578 કરોડના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે. કોંગ્રેસના વખતમાં ચૂંટણી આવે ત્યારે ખાતમુહૂર્ત થતા હતા, તો સીએમ રૂપાણીએ જણાવ્યું કે ખાતમુહૂર્તના બીજા દિવસે જ કામ શરૂ કરીએ છીએ. ઈડર ખાતે શ્રી રામ જન્મભૂમિ મંદિર નિર્માણ નિધિ અભિયાન અંતર્ગત કાર્યાલયનો શુભારંભ કરાયો. અરવલ્લી જિલ્લામાં આજથી કોરોના વેક્સિન આપવાની કામગીરીનો પ્રારંભ. ગાંધીનગર સિવિલ ખાતે કોરોના રસીકરણ અભિયાનનો પ્રારંભ. સીએમ, ડેપ્યુટી સીએમ સહિત મંત્રીઓ રાજ્યમાં અભિયાનમાં જોડાયા. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે રાજ્યસ્તરના કોરોના રસીકરણનો સીએમ વિજયભાઈ રૂપાણી દ્વારા કરાયો પ્રારંભ. ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે કિસાન સૂર્યોદય યોજનાનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાબરકાંઠા અરવલ્લી સાંસદ દ્વારા પ્રાંતિજ તાલુકાના 20 ગામોના 4730 ધરતીપુત્રોને આજથી ખેતરોમાં પિયત માટે દિવસે વીજળીનો લાભ મળશે. સાબરકાંઠા જિલ્લામાં કોરોનાની મહામારીને લઈને કેટલાય લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, જેને લઈને કેટલાય સમયથી કોરોના વેક્સિનની રાહ જોવાઈ રહી હતી, જેનો અંત આવી ગયો છે. ત્યારે વિજયનગર સિવિલ હોસ્પિટલ ખાતે કોરોના વોરિયર્સોને વેક્સિન આપી શુભારંભ કરાયો. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે પક્ષીઓ માટેના કુંડાનું વિતરણ કાર્યક્રમ યોજાયો. વિશ્વનું સૌથી મોટું રસીકરણ અભિયાન આજથી દેશમાં શરૂ. પહેલા 3 લાખ હેલ્થ વર્કર્સને અપાશે રસી. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ કહ્યું કે નાગરિકો કોઈપણ જાતના ભય અને અફવાથી દૂર રહીને કોરોના રસીનો લાભ લે. ડિરેક્ટર ડોક્ટર ગુલેરિયાએ લીધી કોરોના વેક્સિન. વિશ્વભરમાં કોરોના વાયરસથી 20 લાખ લોકોના મૃત્યુ થયા. અમદાવાદ સહિત 4 મહાનગરમાં રાત્રિ કર્ફ્યુ યથાવત. જામનગરમાં સીએમ રૂપાણીએ કરી જાહેરાત. નડોદરામાં પતંગ કાપવાની તકરારમાં 2 પરિવાર વચ્ચે મારામારી. પોલીસે કોસ ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી. ઉત્તરાયણ દરમિયાન જાહેરનામાનો ભંગ કરનાર 67 ગુનામાં 71 પકડાયા. અમદાવાદ, વાસણા, સરખેજ, નરોડા, શેર કોટરામાં મારામારી અને હુમલાના બનાવો નોંધાયા. ખેડૂતોનો મરો. બટાકાના ભાવમાં 70% ઘટાડો. ઓસ્ટ્રેલિયા પ્રથમ દાવમાં 369 રન. ભારતે 2 વિકેટ ગુમાવી 62 રન. ભારતીય સ્ટાર ક્રિકેટર હાર્દિક પંડ્યાના પિતાનું નિધન. દક્ષિણ આફ્રિકા સામેની ટેસ્ટ સિરીઝ માટે પાકિસ્તાનની ટીમ જાહેર. ગાંધીજીના પુત્ર ગોપાલકૃષ્ણ ગાંધીએ અમદાવાદના ગાંધી આશ્રમને 550 પત્રો ભેટ આપ્યા. વોટ્સએપે નવી પ્રાઇવેસી શરતોને લાગુ કરવા મુદત વધારી. હોલિવૂડ અભિનેત્રી જેસિકા કેમ્પબેલનું રહસ્યમય મોત. પાકિસ્તાનની ફજેથી મલેશિયાએ પેસેન્જર સાથે પ્લેન કર્યું જપ્ત. તો આ સાથે સમાચાર સુપર ફાસ્ટ અહીં સમાપ્ત કરીશું. અન્ય સમાચારો વિસ્તારથી જોવા માટે જોતા રહો ZS TV.